આપણે આટલે સુધી કમ્પ્લીટ કર્યું હતું કે જેવું તમે એડ બટન પર ક્લિક કરશો એટલે એડ પ્રોડક્ટની મેથડ કોલ થશે. એડ પ્રોડક્ટની મેથડ ક્રિએટ ડીબી કોલ કરે છે. ઓકે, ક્રિએટ ડીબી જો ડેટાબેઝ નલ હોય તો ડેટાબેઝ બનાવવાનું, એલ્સ ડેટાબેઝને ખાલી રિટર્ન કરી નાખવાનું. હવે રિટર્ન કરવાનું એટલે આપણે કાલે શીખ્યા હતા કે તમારે આટલે ડેટાબેઝ મૂકવાનું અને ઓલવેઝ એસિંક મેથડ હોય તો કોઈ પણ વસ્તુ રિટર્ન આપે તો એ ફ્યુચરમાં રિટર્ન આપે. તમારે ફ્યુચર એવું લખવું પડે આગળ. ઓકે, તો આટલે એને કેપ્ચર પણ કરવું પડે. સો વેર ડીબી ઇક્વલ્સ ટુ આટલે એસિંક આપવું પડે અને આ થશે અવેઇટ. ઓકે, તો જેવું એડ પ્રોડક્ટ કોલ થશે એટલે ક્રિએટ ડીબી કોલ થાય છે. ક્રિએટ ડીબી ની અંદર ડેટાબેઝ બને છે. ડેટાબેઝ ક્રિએટ થઈ જાય પછી આપણે ટેબલ્સ બનાવવાના છે. ચલો, તો આજે આપણે ટેબલ ક્રિએટ કરીએ. તો આની અંદર ડીબી નો આપણી પાસે ઓબ્જેક્ટ છે. તો ડીબી ડોટ એક્ઝિક્યુટ ક્રિએટ ટેબલ કરવા માટે ક્વેરી આવે. ક્વેરી આપણે કઈ રીતે લખતા હતા? ક્રિએટ ટેબલ, ટેબલનું નામ લાઈક પ્રોડક્ટ્સ અને કઈ કઈ કોલમ્સ આપણે ક્રિએટ કરવા. આ ટેબલમાં તમને કઈ કઈ કોલમ જોઈએ છે? તો પીઆઈડી ઇન્ટીજર કયા ટાઈપની ડેટા ટાઈપ જોઈએ છે. સો ઇન્ટીજર પીઆઈડી માં ઇન્ટીજર્સ વેલ્યુ બધી સ્ટોર થશે અને એ આપણી પ્રાઇમરી કી છે. પ્રાઇમરી કી આપણે શીખ્યા હતા. પ્રાઇમરી કી યુઝ થશે ટેબલમાં એક રેકોર્ડને આઈડેન્ટિફાઈ કરવા માટે. ઓકે, અને એને આપણે ઓટો ઇન્ક્રીમેન્ટ રાખશું બિકોઝ સિસ્ટમ એની એન્ટ્રી કર્યા કરશે, આપણે કંઈ કરવાની જરૂર નહીં પડે. ઓટો ઇન્ક્રીમેન્ટ નહીં આવે તો કંઈ નહીં લખો, તમારે જાતે એન્ટ્રી કરવી પડે. હવે જાતે એન્ટ્રી કરવામાં મેઇન ઇશ્યુ ખાલી એટલો છે કે તમારે પછી બધા એના જે રૂલ હતા કે એમાં ડુપ્લિકેટ નહીં થવું જોઈએ, બરાબર, એની અંદર નલ નહીં જવું જોઈએ, એમ્પ્ટી નહીં મૂકી શકો, એ બધી વસ્તુ મેન્ટેન કરવી પડે તમારે જાતે. જ્યારે ઓટો ઇન્ક્રીમેન્ટ તમે લખી દો તો સિસ્ટમ બધું વસ્તુ ઓટોમેટિક મેન્ટેન કર્યા કરશે. હા, આ સિન્ટેક્સ જ છે. આ સિન્ટેક્સ છે ઓટો ઇન્ક્રીમેન્ટ, પ્રાઇમરી કી અને ઓટો ઇન્ક્રીમેન્ટ બનાવવા માટે. ઓકે, નાઉ નેક્સ્ટ કોલમ છે પ્રોડક્ટ નેમ. એમાં કયા ટાઈપના ડેટા? ટેક્સ્ટ બધા ડેટા સ્ટોર થશે. ઓકે, પછી ડિસ્ક્રિપ્શન હતું, આઈ થિંક ડિસ્ક્રિપ્શન કે તમે ક્વોન્ટિટી લીધું છે. ઓકે, તો ક્વોન્ટિટી એ પણ ઇન્ટીજરમાં જ આવશે, બરાબર. આર પ્રાઇસ એ આવશે ડબલ, મતલબ પોઈન્ટ વાળી વેલ્યુ, અને એસ પ્રાઇસ એ પણ આવશે ડબલ. તો આટલું તમે બનાવશો એટલે તમારું ચાલે. એ તો સિસ્ટમને થોડી ખબર પડશે કે આ પ્રાઇસમાં તમે શું સ્ટોર કરાવવાના છો. તો એઝ અ યુઝર આપણે એને બતાવવાનું હોય કે ભાઈ આમાં ડબલ સ્ટોર કરવાના છે. ઓકે, હા, તો ટેબલ ક્રિએટિંગ. હવે આટલે તમારે ના એ જે પ્રમાણે તમે પેજ બનાવતા હો, જે પ્રમાણે લોજિક હોય તે પ્રમાણે બનાવતા જવું પડે. ડિઝાઇનિંગ થઈ જાય એટલે આ બધા કોડિંગ બનાવવા પડે, ડેટાબેઝના કોડિંગ. ઓકે, સો ટેબલ ક્રિએટ થઈ ગયું. જો તમારે નેક્સ્ટ ટેબલ બનાવવું હોય તો આટલે તમારે લખવાનું ડીબી ડોટ એક્ઝિક્યુટ અગેન અને અગેન જે પણ તમારું ટેબલ ક્રિએટ કરવું હોય તે એસક્યુએલ કરી દો. એટલે તમારે જે ટેબલ ક્રિએટ કરવાનું છે એનું આખું બનાવો. એ તો સિન્ટેક્સમાં આપે કે ભાઈ આટલે એસક્યુએલ ની કોઈ ક્વેરી આવશે, એને એસક્યુએલ કહેવાય ડેટાબેઝ માટે. ઓકે, ચાલો, તો આપણું હવે ટેબલ ક્રિએટ થઈ. આટલે સુધી સમજમાં આવી ગયું? ઓકે, તો સિમ્પલ બટન પર ક્લિક કરે, એડ પ્રોડક્ટ કોલ કર્યું. એડ પ્રોડક્ટ તમારું ડેટાબેઝ બનાવી આપે છે. ડેટાબેઝ બને છે અને ટેબલ્સ બની ગયા. આ તો હજુ ડેટાબેઝ બનાવ્યો, ડેટાબેઝ અને ટેબલ ક્રિએટ કર્યા. હવે આપણે ઇન્સર્ટનું કોડિંગ સ્ટાર્ટ કરીએ છીએ. ઓકે, આ તો જસ્ટ ખાલી ડેટાબેઝ અને એની અંદરના જેટલા પણ ટેબલ્સ હોય એ આપણે ક્રિએટ કરીએ. આટલે એક વસ્તુ ખાસ નોટિસ કરજો કે ધારો કે તમારું આ ડેટાબેઝ ક્રિએટ થઈ ગયો, તમે એડ કરીને એડ પણ કરી દીધું, ચાલો થઈ ગયું, તો ડેટાબેઝ સિસ્ટમની અંદર બની ગયો. પછી તમે આટલે કોલમનું નામ ચેન્જ કરી નાખ્યું, પ્રોડક્ટ નેમ 1 કરી નાખી, તો થશે શું? બીકોઝ આ એરર આવશે. કેમ કે ડેટાબેઝ અને ટેબલ તો ઓલરેડી બની ગયા, તો તમારે શું કરવું પડે? એપને અનઇન્સ્ટોલ કરવી પડે અને ફરીથી ઇન્સ્ટોલ કરવી પડે, ત્યારે નવો ડેટાબેઝ ક્રિએટ થશે. એનો તો એટલા માટે તો આપણે જ્યારે તો આપણે ડેવલપમેન્ટ ટાઈમ પર આપણે આવા ઇશ્યુઝ આવી શકે કે ભાઈ કોલમનું નામ મારે બદલવાનું થયું, એકવાર યુઝરને ડિલિવર કરી દીધું પછી થોડી કંઈ ચેન્જ કરવાનું. એટલે આ ડેવલપમેન્ટ ટાઈમ પર ધારો કે તમે એકવાર ડેટાબેઝ અને ટેબલ્સ બનાવી દીધા અને પછી તમે આ બે મેથડમાં કોઈ પણ ચેન્જ કરો છો, લાઈક આપણે ડેટાબેઝનું નામ બદલી નાખ્યું યા એટલે તમે કોઈ કોલમ એડ કરી યા કોઈ કોલમને ચેન્જ કરી, તો એપને અનઇન્સ્ટોલ કમ્પલસરી કરવી જ પડે. નહીં તો તમને તમારો એ શું કરશે? જૂનો ડેટાબેઝ જ લયા કરશે દર વખતે. ઓકે, ક્લિયર? ચાલો, સો હવે આપણે કરવાનું શું છે કે આ જે બધી વેલ્યુ છે
નેમ, ક્વોન્ટિટી, આર પ્રાઇસ, એસ પ્રાઇસ એ મારે આ ટેબલમાં સ્ટોર કરાવી છે અને એનું કોડિંગ મારે આટલે લખવાનું છે. બરાબર? તો ઓબ્વિયસલી આ બધી વેલ્યુ આટલે સુધી મારે લાવવી તો પડશે. તો જાવાસ્ક્રિપ્ટમાં આપણે એક કન્સેપ્ટ શીખ્યા હતા, ફંક્શન એઝ અ પેરામીટર. તમે ફંક્શનની અંદર આ પેજ પરથી પેલા પેજ પર મોકલવા માટે તમે બધા પેરામીટર પાસ કરી શકો, લાઈક આર પ્રાઇસ, એસ પ્રાઇસ. તો એનો મતલબ શું થયો કે જ્યારે તમે બટન પર ક્લિક કર્યું, ટેક્સ્ટ બોક્સની બધી વેલ્યુ તમે આ ફંક્શનમાં પાસ કરી દીધી. આ પાસ કરી તો ઓબ્વિયસલી એ આટલે એક્સેસ થઈ ગઈ. જો એરર નીકળી ગઈ એટલે આટલેથી વેલ્યુ, આ જે બધી ટેક્સ્ટ બોક્સની વેલ્યુ છે એ બધી વેલ્યુ આપણે પેરામીટરમાં પાસ કરીને આટલે સુધી લઈ આવ્યો. બીકોઝ મારે તો આ વેલ્યુ ઇન્સર્ટ કરવાની છે ને, આ બધી વેલ્યુ મેં એઝ અ પેરામીટર પાસ કરી દીધા એટલે આટલે મળી ગયું એ વેલ્યુ. હવે આટલે આપણે ઇન્સર્ટનો ખાલી કોડ લખવા અને એક ઇન્સર્ટના કોડમાં કઈ વેલ્યુઝ લેવાની, આ બધી વેલ્યુઝ, નેમ, ક્વોન્ટિટી, આર પ્રાઇસ અને એસ પ્રાઇસ. ઓકે, ચાલો. સો હવે મેં તમને કાલે સમજાવ્યું હતું કે કોઈ પણ ડેટાબેઝની અંદર ક્રૂડ ઓપરેશન જ આવે, ક્રિએટ, રીડ, અપડેટ અને ડિલીટ. ઓકે, સો ક્રિએટ મતલબ ઇન્સર્ટ. સો અત્યારે આપણે શીખીએ છીએ કે કઈ રીતે આ જે બધી વેલ્યુ છે તે તમે આ ટેબલમાં ઇન્સર્ટ કરાવી શકો. સો એના માટે db.raw insert, જો બધા માટે અલગ અલગ મેથડ જ છે, ડિલીટ, ઇન્સર્ટ, અપડેટ. ઓકે, ક્વેરી એટલે ડેટા લાવવા માટે આવે. જો ઇન્સર્ટ અત્યારે આપણે યુઝ કરીએ તો ઇન્સર્ટની આખી એક ક્વેરી આવે. આ ક્વેરીની સિન્ટેક્સ યાદ રાખજો કે ઇન્સર્ટની ક્વેરી લખાઈ કઈ રીતે. ઇન્સર્ટ ઇનટુ કયા ટેબલમાં ઇન્સર્ટ કરવાનું છે, પ્રોડક્ટ્સ ટેબલમાં. ઓકે, અને કઈ બ્રેકેટ કઈ કોલમમાં તમે ઇન્સર્ટ કરવાના છો. જરૂરી નથી કે આપણે બધી જ કોલમમાં ઇન્સર્ટ કરીએ દર વખતે, બરાબર? તો લાઈક પીઆઈડી છે એ તો ઓટો ઇન્ક્રીમેન્ટ છે, તો આ તો આપણે લેવાની થશે ને. આપણે લેવાની છે પ્રોડક્ટ નેમ, ક્વોન્ટિટી, આર પ્રાઇસ. હા, ઓબ્વિયસલી આ કોલમના નામ છે બધા, આર પ્રાઇસ અને એસ પ્રાઇસ. આ બધી કોલમના નેમ થાય. તો ઇન્સર્ટ આઈડિયા, આ કોલમ આપણે જ્યારે ક્રિએટ ટેબલ કરેલું ત્યારે કોલમ્સ બનાવેલી ને, પ્રોડક્ટ નેમની કોલમ બનાવેલી, ક્વોન્ટિટીની કોલમ, આર પ્રાઇસ અને એસ પ્રાઇસ, આ બધી કોલમ બનાવેલી. આટલે કોલમ નાનો કે કઈ કોલમમાં તમે ઇન્સર્ટ કરવાના છો. સો આટલે વેલ્યુઝ. ઓકે, કઈ વેલ્યુઝ નાખવાની છે, આ બધી વેલ્યુ, નેમ, ક્વોન્ટિટી, આર પ્રાઇસ, એસ પ્રાઇસ, આ બધી વેલ્યુઝ નાખવાની છે. તો રો ઇન્સર્ટ ની અંદર એને એઝ અ પેરામીટર્સ પાસ કરી દેવાના, અને પેરામીટર્સ કહેવાય. ઓકે, ઇન્સર્ટ ઇનટુ ટેબલ પ્રોડક્ટ, કોલમમાં આ વેલ્યુઝ. તો વેલ્યુઝ હવે આટલે બ્રેકેટમાં આપવાની. આ સિન્ટેક્સ છે ઇન્સર્ટ ની ક્વેરી. તો જોજો આટલે શું થશે રિએક્શન. આ સ્ક્વેર બ્રેકેટમાં આ જે બધા પેરામીટર્સ તો આને પેરામીટર્સ પાસ કરેલા કહેવાય ઇન્સર્ટ ની ક્વેરીમાં. તો એ શું કરે, પહેલો ક્વેશ્ચન માર્ક છે એમાં આ લઈ લેશે, બીજા ક્વેશ્ચન માર્કમાં આ લઈ લેશે, ત્રીજા ક્વેશ્ચન માર્કમાં અને ચોથા ક્વેશ્ચન માર્કમાં આઈડી આ વેલ્યુ લઈ લેશે. હા, તમે આટલે જે લાઈનમાં લખેલા હોય એ લાઈન આટલે હોવી જોઈએ ને આટલે જેટલી કોલમ લીધી હોય આટલે એટલી જ વેલ્યુઝ હોવી જોઈએ. ધારો કે આટલે તમે અત્યારે 4 લીધી છે ને આટલે તમે 5 ક્વેશ્ચન માર્ક કરી દો તો એરર આવશે. ઓકે, સો ઇન્સર્ટ ની ક્વેરીની સિન્ટેક્સ શું છે, ઇન્સર્ટ ઇનટુ ટેબલ નેમ, કોલમનું નામ, કયા કોલમમાં તમારે ઇન્સર્ટ કરવાનું છે ને કેટલી વેલ્યુઝ ઇન્સર્ટ કરવાના છે, અને વેલ્યુઝ આ એઝ અ પેરામીટર્સ તમને આટલે મળી જશે. ઓકે, ચાલો. હવે ઇન્સર્ટ ની ક્વેરી પણ તમને એક વસ્તુ રિટર્ન કરે, અને એ રિટર્ન કરે આઈડી. એ રિટર્ન કરે તમને પ્રાઇમરી કી, કે કઈ આઈડી પર આ રેકોર્ડ પડ્યો, બરાબર? સો આ વસ્તુ આટલેથી આપણે રિટર્ન કરાવી દઈએ, બીકોઝ મારે તો આટલે નથી પ્રિન્ટ કરીને બતાવવાનું, ત્યાં બતાવવાનું છે. સો રિટર્ન આઈડી. તો એની રિટર્ન ટાઈપ શું બની હવે આ મેથડની, ઇન્ટીજર. બટ ઇન્ટીજર શામાં લખવું પડે, ફ્યુચર. ઓકે, તો જે રેકોર્ડ આટલે ઇન્સર્ટ થઈ ગયો અને આટલે તમને મળી ગઈ એક આઈડી મળી ગઈ છે. જે પોઝિશન પર રેકોર્ડ પડ્યો તેની આઈડી મળી ગઈ, એટલે આપણે ખાલી પ્રિન્ટ કરીને જોઈ લઈએ. પ્રિન્ટ રેકોર્ડ. હા, બંને મેથડ અલગ અલગ છે ને એટલે ચાલે. આઈડો આ ડેટાબેઝ હેન્ડલર તમે બનાવો ને ઓબ્જેક્ટ એટલે ઓટોમેટિકલી ઇમ્પોર્ટ થઈ જ છે. ઓકે, સો ફરીથી એકવાર રિપીટ કરીએ. જેવું ઇન્સર્ટ પર તમે ક્લિક કર્યું તો આ બધી વેલ્યુ તમે એઝ અ પેરામીટર્સ પાસ કરી દીધી.
પેરામીટર્સમાં આટલે એક્સેપ્ટ કર્યો, પહેલો ડેટાબેઝ બનાવ્યો અને આપણે ઇન્સર્ટની ક્વેરી લખી. ઇન્સર્ટની ક્વેરીની સિન્ટેક્સ છે ઇન્સર્ટ ઇનટુ ટેબલ નેમ કોલમ નેમ, કઈ કોલમમાં કઈ વેલ્યુઝ તમારે ઇન્સર્ટ કરાવી છે અને એ વેલ્યુ એઝ અ પેરામીટર આટલે પાસ કરી દે. અને આનો અસર છે આપણે 4 પેજ 5 પેજની એપ્લિકેશન હોય બરાબર, તો પાછા ત્રીજા પેજમાં હોય તો પાછા એક બધું નવું બનાવવાનું. હા ઓબ્વિયસ, એ તમારા ટેબલ પ્રમાણે. હવે ધારો કે તમે એમ્પ્લોય માટે કરવાના છો તો એમ્પ્લોય નું પાછું ઇન્સર્ટ અલગ મેથડમાં બનાવવાનું. બધા પેજમાં એક તો આવતી જ નથી. ક્લિક ઇવેન્ટ, હા ક્લિક ઇવેન્ટ સેમ જ આવતી એટલે બટ બધાના ડેટાબેઝ અલગ બનાવવાના છે, કોઈ ડેટાબેઝ એક જ હોય, ટેબલ્સ અલગ અલગ બનાવવાના. મતલબ અલગ મેથડ લખીને અલગ ટેબલ બનાવવાના. ના, ટેબલ તો આટલે મેથડ તો આની આ જ રહેશે. સી હવે એમ્પ્લોય નું તમે આટલે ઇન્સર્ટ કરાવશો તો આ થઈ ગયું એમ્પ્લોય કોલમ, તમે એ રીતે બદલી નાખો તો આટલે બીજું શાનું બનાવવું પડે? એટલે એમ્પ્લોય નું બનાવવું પડે, એડ એમ્પ્લોય બનાવવું પડે. સેમ રીતે ઇન્સર્ટ કરવા માટેની મેથડ્સ અલગ અલગ બનાવે. આ તો એક જ વાર બને, કેમ કે ડેટાબેઝ અને ટેબલ્સ તો એક જ વાર બને. પછી તમારે ઇન્સર્ટ કરવા માટે અલગ અલગ બધી મેથડ્સ મેન્ટેન. સ્ટોરેજ કરવા માટે બધું અલગ અલગ હા બાકી મેથડ આપણે એક વખત કરવાના એટલે બસ, એટલે ડેટાબેઝ તમારો એકવાર બની ગયો તો થઈ ગયો એ. ઓકે ચાલો, સો આ રેકોર્ડ આટલેથી ઇન્સર્ટ થશે અને જે પણ આઈડી પણ ઇન્સર્ટ થયો એ આટલે તમને રિટર્ન મળી જશે અને એ ખાલી આપણે આટલે પ્રિન્ટ કરાવવો છે. ઓકે ચાલો આખું રન કરીને એકવાર ચેક કરીએ. આપણે કેમ ખબર પડે કે આપણા ફોનમાં સ્ટોર થયો છે? હા, એ આટલે બતાવીને તમને બતાવો ને ક્યાંથી જોવાનું. આખો ડેટાબેઝ બની જાય અને આટલે જો ઇન્સર્ટ થઈ ગયું હશે તો ઓબ્વિયસલી તમને આ વસ્તુ મળી જશે, રેકોર્ડ ઇન્સર્ટેડ 1, રેકોર્ડ ઇન્સર્ટેડ 2, બીજા નંબર પર પડ્યો, પહેલા નંબર પર પડ્યો. પેલા આઈને બધા યુઝર યસ કરે તો ના, આમાં કોઈ પરમિશન નહીં માંગે. કોઈ બી application સ્ટોરેજ કરવા માટે કોઈ પરમિશન, SQLite માં ડેટા સ્ટોર કરવા માટે યા આપણે જો શેર પ્રેફરન્સમાં પણ કોઈ પરમિશન નહીં લીધેલી, આ SQLite માં પણ કોઈ પરમિશન નહીં, એ ડેટા સ્ટોર થઈ જાય. બરાબર, હા સ્ટોર કરશું તો એ સ્ટોરમાં પણ તમારા ફોનની અંદર આ તો યુઝરને પણ ખબર નહીં પડે કે ડેટા સ્ટોર થયા નહીં. આપણે એપમાંથી ખાલી કોડિંગથી જ એક્સેસ થાય. બરાબર, હા ચાલો. સો એડ પ્રોડક્ટ એટલે નામ નાખ્યું ટેસ્ટ, આ સિંગલ ચોઇસ વોલ્યુમ નથી, જોઈ લેજો. ઓકે, સો બધી વેલ્યુ નાખી અને હું આ એડ બટન પર ક્લિક કરું. ટેબલ ક્રિએટેડ થઈ ગયું અને રેકોર્ડ ઇન્સર્ટેડ 1, એટલે આનો મતલબ કે ડેટા સ્ટોર થઈ ગયા. બરાબર, હવે હું બીજો રેકોર્ડ નાખું તે જોજો. રેકોર્ડ ઇન્સર્ટેડ 2, જો હવે ટેબલ ક્રિએટેડ ટેબલ એ ઓટોમેટિક ઓટો ઇન્ક્રીમેન્ટ લખેલું છે ત્યાં, એટલે એ 1 થી ચાલુ કરી દે, 1 2 3 4 5 એવી રીતના. અને જો ટેબલ ક્રિએટેડ પાછું નહીં આવી, કે પહેલા રેકોર્ડ જ્યારે મેં ઇન્સર્ટ કર્યો ત્યારે ડેટાબેઝ અને ટેબલ્સ બની ગયા. હવે હું ગમે તેટલી વાર રેકોર્ડ ઇન્સર્ટ કરું પેલું ટેબલ ક્રિએટેડ નહીં આવે. ઓકે, સો આપણે 3 રેકોર્ડ ઇન્સર્ટ કરી દીધા. બરાબર, હવે આ રેકોર્ડ્સને તમે ક્યાં જોઈ શકો કે ભાઈ ક્યાં રેકોર્ડ ત્યાં ઇન્સર્ટ થયા? તો આ ડિવાઇસ ફાઇલ એક્સપ્લોરર છે, આમાં જાઓ. આમાં આ જે તમારો ફોન છે તે, ઓકે, ડેટામાં, ઓકે, એપમાં, ડેટામાં, હવે આટલે તમારું પેકેજ જોવું પડશે કે તમે કયું પેકેજ આપેલું. જ્યારે એપ બનાવીએ ત્યારે ખબર પેલું પેકેજનું નામ પૂછે છે, તો એ પેકેજનું નામ તમે આટલેથી જોઈ શકો. એન્ડ્રોઇડ એપ બિલ્ડ ક્રિએટર, ઓકે, પેકેજનું નામ છે કોમ એક્ઝામ્પલ માય પ્રેક 2 મોબાઈલ. ઓકે, સો આપણે આમાં શોધીએ એ ક્યાં છે, તો કોમ એક્ઝામ્પલ માય પ્રેક 2 મોબાઈલ. ઓકે, આવ્યા અને આની અંદર એ પર્ટિક્યુલર ફોલ્ડરમાં જવાનું અને એમાં એપ ફ્લટર આ રહ્યો સોફ્ટ. હા, આ બધું ઓટોમેટિક ક્રિએટ થઈ. આ તમારો ફોન આટલે એક્સેસ થાય. તો ફોનમાં જ્યાં તમારું પેકેજ હતું ત્યાં એપ ફ્લટર શોપ ડીબી અને સેવ એઝ કરી આટલે નહીં જોવાય. ઓકે, આપણે એને સેવ કરીને ડી ડ્રાઈવમાં લઈ લઈએ. તો આ જે ડેટાબેઝ છે એ એક્સપોર્ટ થઈ ગયો ડી ડ્રાઈવ. આ રહી. હવે ડેટા જોવા માટે ઓનલાઈન તમારે જોવા પડે. સો ઓનલાઈન SQLite
સો SQLite ઓનલાઈન કરીને એક વેબસાઇટ છે, ત્યાં જઈને આ ફાઇલમાં ઓપન ડીબી અને પેલો જે ડેટાબેઝ આપણો હતો એ ઓપન કરી જો આઈ પ્રોડક્ટ્સ નામનું ટેબલ બન્યું, ડેટા નાખ્યો છે. આ લોકો વેબમાં એવું વેબમાં જોવું પડે, કેમ કે આટલે નહીં દેખાય ડેટા, આટલે કશે નહીં દેખાય. એન્ક્રિપ્શન એ લોકો એટલું બધું મારેલું હોય કે આટલે નહીં દેખાય. આ ડીબી તમારે ડાઉનલોડ કરવો પડે, ડાઉનલોડ કરીને જોવો પડે, એને આટલે ઓનલાઈન ઓપન કરવાનું ને પછી આટલેથી સિલેક્ટ ટેબલ કરવાનું. આ બધું આ આપણી કોલમ બનેલી હતી, EID, પ્રોડક્ટ નેમ, ક્વોન્ટિટી, આર પ્રાઇસ અને એસ પ્રાઇસ, એની અંદર આ બધો ડેટા સ્ટોર થાય. હવે આટલે તમારા લાખ રેકોર્ડ પણ તમે સ્ટોર કરી શકો. બરાબર, આ ઇન્સર્ટ થઈ